તો અરવલ્લીની પર્વતમાળાની અંદર ગ્રીન કવર એટલે કે જંગલનું પ્રમાણ અથવા તો વનસ્પતિનું પ્રમાણ વધારવા માટે એરિયલ સીડિંગ કરવામાં આવશે. તો આપણે આ એક મહત્વનો મુદ્દો છે, એને આપણે ડિટેલમાં ચર્ચા કરીશું કે અરવલ્લીની પર્વતમાળા ક્યાં આવેલી છે, ગ્રીન કવર એટલે શું, એરિયલ સીડિંગનો મતલબ શું, ક્યારે એનો ઉપયોગ થાય, આનો સક્સેસ રેટ કેટલો છે, આ બધી વસ્તુ આપણે જાણીશું. ઇન્ડિયન એક્સપ્રેસની અંદર આ આર્ટિકલ અદ્ભુત રીતે સમજાવવામાં આવેલો છે, તો બધી વસ્તુ આપણે ડિટેલમાં સમજીએ. સૌથી પહેલાં આપણે સમજીએ કે એરિયલ સીડિંગનો મતલબ શું થાય. એરિયલ સીડિંગનો મતલબ શું થાય કે સીડને ગુજરાતીમાં કહેવાય બીજ. સીડને ગુજરાતીમાં શું કહેવાય? બીજ. આપણે કોઈ પણ વસ્તુ વાવી હોય, જેમ કે કપાસ વાવવું હોય કે શેરડી વાવી હોય, કોઈ પણ વસ્તુ વાવી હોય તો એના પહેલાં બીજ હોય, એ બીજ પહેલાં વાવવા પડે. એ બીજ શું કરવું પડે? વાવવા પડે. તો એરિયલ સીડિંગની અંદર શું કરવામાં આવે કે હેલિકોપ્ટર, વિમાન અથવા ડ્રોનની મદદથી હવામાંથી આ જે સીડ એટલે કે બીજ હોય, આ જે બીજ હોય એને નીચે ઘા કરવામાં આવે. તો તમને પ્રશ્ન થાય કે એવું તો શા માટે કરવામાં આવે? હાથેથી જઈને યાનો નાખવામાં આવે તો એવું ન કરી શકાય. કેમ? કારણ કે અરવલ્લીની અંદર એ એક પર્વતમાળા છે, તો અહીંયા ઘણા બધા એવા પ્રદેશ હોય કે જે ઇનએક્સેસિબલ હોય, પર્વત હોય, તો અહીંયા જવું, માનવી માટે જવું અહીંયા શક્ય હોય નહીં. પર્વત હોય અને ઊંચાણવાળી, નીચાણવાળી, આડી અવળી એવી બધી જમીન હોય, તો અહીંયા સરળતાથી પહોંચવું શક્ય હોય નહીં. એટલે એની માટે એરિયલ સીડિંગનો ઉપયોગ કરવામાં આવે. શું કરવામાં આવે કે વિમાન, ડ્રોન અથવા હેલિકોપ્ટરમાં આ જે બીજ સીડને ભરી દેવાના અને પછી એને ઉપરથી છંટકાવ કરી દેવાનો હવાનો. અને તો હવે તમને પ્રશ્ન થાય કે ખાલી એવી રીતે બીજ ડાયરેક્ટ નાખી દેવી તો શું ઉગી જાય? તો એનો જવાબ છે કે હા, ઉગી પણ જાય અને ના પણ ઉગે. એનો પહેલાં તો એનો સક્સેસ રેટ કેટલો છે? 20%. 20% જેટલા બીજ જે છે એ ઉગે, બાકી ઉગે નહીં. 50% કરતાં ઓછો એનો સક્સેસ રેટ છે એવું માનવામાં આવે છે. પરંતુ આ ઉગી જાય એનું કારણ શું છે? કારણ કે આ સીડ જે છે એને સીડ બોલ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે? એને સીડ બોલ. જો અહીંયા લખેલું છે સીડ બોલ. આ સીડ બોલ જે છે એ અલગ પ્રકારના હોય, માત્ર એની અંદર બીજ જ ન હોય, પરંતુ એ બીજ હોય એ બીજને બોલ એટલે કે દડાની અંદર કન્વર્ટ કરી દેવામાં આવેલો હોય. એટલે એ દડો બનાવીને આ સીડની ઉપર ક્લે એટલે કે માટી લગાવી દીધેલી હોય, કમ્પોસ્ટ એટલે કે ખાતર લગાવી દીધેલું હોય, ચાર અને બીજા અન્ય કમ્પોનન્ટ્સ, અન્ય વસ્તુઓ, એવી વસ્તુઓ કે જે બીજને પ્રાપ્ત થવા માટે અથવા બીજને મોટું થવા માટે, એની ઉત્પત્તિ થવા માટે જેટલી જરૂર હોય એ બધી જ વસ્તુ આ બોલની અંદર મિક્સ કરી અને લગાવી દેવામાં આવેલી હોય. એટલે માત્ર એ બીજ જ હોય નહીં, માત્ર સીડ ન હોય, પરંતુ એ સીડ બોલ હોય. સીડ બોલ બને એટલે કે એની ઉપર આ મિક્સચર ઓફ ક્લે, માટી, કમ્પોસ્ટ, આ બધી વસ્તુ ઉપર લગાવી દેવામાં આવે. તો અરવલ્લીની અંદર આ વસ્તુ કરવામાં આવશે. ગ્રીન કવર એટલે કે હરિયાળી વસ્તુ વધી શકે, વૃક્ષો ત્યાં વધારે થઈ શકે, એની માટે આ વસ્તુ કરવામાં આવશે. તો હવે તમે સમજેલા હશો. અત્યારે પાયલોટ બેઝ ઉપર આ પ્રોજેક્ટ જે છે એ હરિયાણાની અંદર શરૂ કરવામાં આવશે અને ધીમે ધીમે બીજી પણ જગ્યાએ શરૂ કરવામાં આવશે. જો અહીંયા તમે આ ફોટો જોઈ શકો છો કે આ ડ્રોન દ્વારા અહીંયા આ એરિયલ સીડિંગ કરવામાં આવે છે. તો એરિયલ સીડિંગ એ મતલબ તમને ખબર હોવી જોઈએ. આ ઇન્ડિયન એક્સપ્રેસનો તે આખો આર્ટિકલ છે. જો હરિયાણાની સરકારે અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે મળી અને આ કાર્ય ઉપાડેલું છે. અરવલ્લીનો ફરીદાબાદની આજુબાજુનો એરિયા જે છે ત્યાં આ કાર્ય કરવામાં આવશે. સીડ બોલ્સ વિશે તમારે યાદ રાખવાનું છે, અને અથવા તો સીડ પેલેટ્સ જેની અંદર મિક્સચર ઓફ ક્લે, કમ્પોસ્ટ, ચાર અને આ બધી વસ્તુ એની અંતર્ગત આવેલી હોય છે. ડિસ્પ્લેસ્ડ યુઝિંગ સીડિંગ ડ્રોનનો ઉપયોગ કરીને આ કરવામાં આવે છે. અને આ જે ટેકનોલોજી જે છે એ આઈઆઈટી કાનપુરનું એક સ્ટાર્ટઅપ જે છે એના દ્વારા વિકસાવવામાં આવેલી છે. તો આ પણ યાદ રાખવાનું છે કે હરિયાણાની અંદર, અરવલ્લીની અંદર આજે એરિયલ સીડિંગ કરવામાં આવશે તો આઈઆઈટી કાનપુરના સહયોગથી. અરવલ્લી રિજિયન જે છે ધીસ વિલ બી. હવે જો મહત્વની બીજી વસ્તુ જોઈએ તો આ જે એરિયલ સીડિંગ જે છે એ અત્યારના સમય દરમિયાન કરવામાં આવે. કેમ? કારણ કે અત્યારે ચોમાસાનો સમય છે, તો અત્યારે વરસાદ આવે તો તરત જ એને યોગ્ય પાણી અને યોગ્ય તાપમાન મળી જાય તો ફટાફટ એની જે બીજમાંથી અંકુર ખીલવાની અથવા એની ખીલવાની શક્યતા જે છે એ વધી જાય. અરવલ્લી રિજિયન જે છે, અરવલ્લીનો પ્રદેશ એ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે ત્યાં ઘણા બધા એરિયા એવા છે કે જે ડિફિકલ્ટ ટુ રીચ, કે ત્યાં પહોંચવું ખૂબ જ મુશ્કેલ છે, ઇનએક્સેસિબલ એટલે કે તેનો એક્સેસ કરવો ખૂબ મુશ્કેલ છે. એટલે આ પ્રકારની પ્રવૃત્તિથી વિમાન દ્વારા અહીંયા આ એરિયલ સીડિંગ કરવામાં આવે તો સરળતાથી પહોંચી શકે. પાયલોટ બેઝિસ ઉપર એટલે કે ખાલી અત્યારે ચેક કરવા માટે હરિયાણાની અંદર આ વસ્તુ કરવામાં આવશે. અને આગળ જતા અરવલ્લીની અંદર તો શરૂ છે, તે આગળ જતા જો સક્સેસ થશે તો શિવાલિક હિલ્સની અંદર, શિવાલિકની ટેકરીમાં પણ કરવામાં આવશે. અત્યારે પણ થોડા ઘણા અંશે શિવાલિકમાં પણ કરવામાં આવશે. અરવલ્લીની જે 100 એકરનો જમીન જે છે, 100 એકરનો જમીન, ત્યાં આ વસ્તુ જે છે એરિયલ સીડિંગ એ કરવામાં આવશે. યમુના નગર અને મહેન્દ્રગૃહ નામની જગ્યામાં જુલાઈમાં આ વસ્તુ કરવામાં આવશે. પ્રોવાઈડ. હવે જો આના કારણે બીજો એક મહત્વનો પોઈન્ટ વિચારીએ તો આના કારણે જે મહિલાઓ જે છે એને એક રીતે રોજગારીની તક પણ મળી રહે છે. તમને થાય કે એવું તે કઈ રીતે? કારણ કે આ સીડ બોલ બનાવવા માટે મહિલાઓ જે છે એને રોજગારી મળશે. કારણ કે મેં તમને કીધું સીડ બોલ, તો સીડ બોલની અંદર માત્ર બીજ જ નહીં હોય, પરંતુ બીજની ઉપર માટી, ખાતર, આવું બધું પણ લગાવવું પડશે. તો આની માટે મહિલા કમ્યુનિટી, વિમેન કમ્યુનિટીને રોજગારીના અવસર પણ મળી રહેશે. તો એ પણ સારી વસ્તુ છે. ભારત બહુ મોટો દેશ છે, બરાબર. અને આ ડ્રોનની અંદર એને જ્યારે લઈ જવામાં આવે, એ બીજને લઈ જવામાં આવે સીડ બોલને, તો એક સમય દરમિયાન એક ડ્રોનની અંદર 2 કિલો જેટલા બીજ લઈ જઈ શકાય છે.
અને આની માટે એક મહત્વની વસ્તુ શું છે કે પ્રિસાઇઝ ડિલિવરી, ચોક્કસ જગ્યાએ તે આ જે બીજ જે છે પડે એ અતિ મહત્વનું છે. કારણ કે પથ્થર ઉપર જો હવે જો અરવલ્લી આખો પર્વત છે બરાબર, તો પથ્થર ને એવી બધી જમીન તો પર્વત ઉપર પથ્થર ઉપર આ બીજ પડે તો પછી ત્યાં તો ઉગવાનું જ નથી. એટલે ચોક્કસ જગ્યાએ પ્રિસાઇઝ ડિલિવરી થઈ, ચોક્કસ જગ્યાએ એ બીજ પડે એ ખૂબ મહત્વનું છે. એટલે સીડ્સ જે છે એ અલગ અલગ સાઇઝના હોય, જેને અલગ અલગ જગ્યાએથી અલગ અલગ અંતરાળ દરમિયાન એને નીચે એની ડિલિવરી કરવામાં આવે છે બરાબર. 20 થી 25 મીટરની ઊંચાઈથી એની ડિલિવરી કરવામાં આવે છે અને 20,000 થી 30,000 જેટલા બીજ જે છે અથવા તો આ જે સીડ બોલ્સ એને એક દિવસમાં નીચે ડિલિવરી કરવામાં આવે છે. પ્લાન્ટેશન ટેન્ડ્સ ટુ બી લો લેસ ધેન, જો મેં તમને કીધું કે આનો સક્સેસ રેટ જે છે એ 50% કરતાં પણ ઓછો છે. મતલબ કે એક દિવસની અંદર માની લો કે 100 જેટલા બીજ હવામાંથી નીચે ઘા કરવામાં આવે તો 50 કરતાં પણ ઓછા બીજમાંથી વૃક્ષ ઉગવાની શક્યતા રહેલી છે બરાબર. પરંતુ તેમ છતાં પણ જો આપણો સક્સેસ રેટ 20% પણ થાય, 20% પણ થાય તો પણ આપણે અરવલ્લીની અંદર 1000 જેટલા વૃક્ષો ઉગી જશે, એવું આજે વિનોદ કુમાર જે છે કન્ઝર્વેટર ઓફ ફોરેસ્ટ એના પ્રિન્સિપલ ચીફ જે છે એના દ્વારા આવું કહેવાનું થાય છે. તો એરિયલ સીડિંગ શું છે, કેવી રીતે વર્ક કરે છે, બધી વસ્તુ આપણે ડિટેલમાં જોઈ લીધી છે. આના ફાયદા પણ આપણે જોઈ લીધા છે બરાબર. જો અહીંયા હેલિકોપ્ટરમાંથી પણ આવી રીતે કરી શકાય છે, નીચે આવી રીતે કરી શકાય છે બરાબર. એરિયલ સીડિંગ ડેપ્લોયડ ટુ મેક ધ અરવલ્લી ગ્રીનર, અરવલ્લીની અંદર વધારે હરિયાળી વધારવા માટે આ જો ડ્રોનનો ફોટો આપેલો છે, આ બીજા એક ન્યૂઝપેપરે પણ આને કવર કરેલું છે. તો અતિ મહત્વની વસ્તુ. હવે અરવલ્લી ક્યાં છે, એક પર્વતમાળા છે એ જોઈએ. પહેલા મહત્વનો પોઈન્ટ જોઈએ કે અરવલ્લી જે છે એ એક રીતે વિશ્વની સૌથી જૂનામાં જૂની પર્વતમાળા છે, સૌથી જૂનામાં જૂની. તમને પ્રશ્ન થાય તો વિશ્વની સૌથી યુવાન પર્વતમાળા કઈ છે, તો હિમાલય જે છે હિમાલય પર્વત એ વિશ્વની સૌથી યુવાન પર્વતમાળા છે. એક રીતે એવું કહી શકાય કે વિશ્વની સૌથી યુવાન પર્વતમાળા અને સૌથી વૃદ્ધ પર્વતમાળા બંને ભારત પાસે છે બરાબર. તો આ તમને ખબર હોવી જોઈએ. અરવલ્લી જે છે એ કઈ કઈ જગ્યાએ ફેલાયેલી છે એ જોઈએ. તો આ જે અરવલ્લીની શરૂઆત થાય છે દિલ્હીથી બરાબર. દિલ્હીની અંદર જે પ્રેસિડેન્ટ હાઉસ અથવા તો રાષ્ટ્રપતિ ભવન જે છે એ પણ અરવલ્લીની ટેકરી જે છે એની ઉપર જ ઉભેલું છે, એની ટેકરી ઉપર જ ઉભેલું છે. તો દિલ્હી પછી હરિયાણા પછી રાજસ્થાન અને ગુજરાતમાં આ પર્વતમાળા જે છે એ ફેલાયેલી છે. લગભગ 800 કિલોમીટરની આજુબાજુની લંબાઈ છે બરાબર. ગુજરાતની અંદર ફેલાયેલી છે તો અતિ મહત્વની વસ્તુ થઈ જાય છે. તમને ખ્યાલ જ હશે ઉત્તર ગુજરાતની અંદર આજે સાબરકાંઠા અને બનાસકાંઠા ને એ બાજુ જે બધી ટેકરીઓ આવેલી છે એ બધી આ અરવલ્લીનો જ એક ભાગ છે. તમને ખ્યાલ હશે કે અમદાવાદની અંદર જે થલતેજ ટેકરા આવેલા છે, એ આ અરવલ્લીનો પૂંછનો ભાગ છે, એટલે કે અરવલ્લીનો અંત ભાગ છે. અરવલ્લી અહીંયા પૂરી થાય છે અને અરવલ્લીની શરૂઆત ક્યાં થઈ છે તો મેં તમને પહેલા જ કહી દીધું, દિલ્હીના પ્રેસિડેન્ટ હાઉસ, દિલ્હીની અંદર જે રાષ્ટ્રપતિ ભવન જે છે અહીંયા એની શરૂઆત થાય છે. હવે અરવલ્લી રેન્જ જે છે તો એનું સર્વોચ્ચ શિખર કયું છે એ ખબર હોવી જોઈએ. તો એનું સર્વોચ્ચ શિખર જે છે એ આ ગુરુ શિખર છે, જે માઉન્ટ આબુમાં આવેલું છે. ગુરુ શિખર એ તમારે યાદ રાખવાનું છે બરાબર. બીજી જો 800 કિલોમીટર જેટલી એની લેન્થ છે, લંબાઈ એની છે એ પણ ખબર હોય છે. હવે અહીંયા ફૂટપટ્ટી લઈને કોઈ માપવામાં ન ગયેલું એટલે એપ્રોક્સિમેટલી આપણે માનવાની છે કે 800 કિમીની એની લંબાઈ છે. પ્લાન્ટેશન ટેકનિક જે છે અહીંયા સીડ બોલ વિશે તમારે ખાસ યાદ રાખવાનું છે. હવે જો આની અંદર મહત્વની વસ્તુ ફાયર એન્ડ ફોરગેટ, એટલે કે એકવાર આપણે આ સીડ બોલ્સ જે છે એ નીચે હવામાંથી નીચે જમીન ઉપર ઘા કરી દીધા પછી આપણે એને ભૂલી જવાનું, ફોરગેટ કરી દેવાનું. કેમ? કારણ કે મેં તમને કીધું આ માત્ર આની અંદર બીજ જ ન હોય, આની અંદર સીડ બોલ્સ હોય. કારણ કે એની અંદર શું કહેવાય, ક્લે એટલે કે માટી, પછી ખાતર, કમ્પોસ્ટ, આ બધી વસ્તુ ઓલરેડી એની અંદર નાખેલી જોઈએ. ન્યુટ્રિયન્ટ્સ એટલે કે પોષક તત્વો, જેટલી મહત્વની વસ્તુ જોતી હોય એ બધી એની અંદર નાખેલી જોઈએ. અને આની અંદર એવી વસ્તુનું પણ ધ્યાન રાખવામાં આવે, ક્લે એટલે કે માટીને એવું બધું વ્યવસ્થિત રીતે એને પ્રોટેક્શન આપવામાં આવે, સંરક્ષણ આપવામાં આવે કે જેના કારણે આ સીડ બોલ્સ જે છે એને પક્ષીઓ, કીડીઓ અથવા ઉંદર જે છે એ ન ખાઈ જાય બરાબર. તો આ બધી વસ્તુનું પણ ધ્યાનમાં રાખવામાં આવેલું છે. તો જેટલા મહત્વના પોઈન્ટ હતા એ બધા આપણે જોઈ લીધા છે.